બીજો કોણ હતો બીજો ભાઈ હતો હતી. હું જોઈ તમે લઈ દો યાર એના ઘેર ના તને તો આજે આખી નાઈટ વાઈનો હોય બોધીમાં ખો પેલા યાર તું આ જો હવે નહીં આવ કદી નહીં આવ તમારા વાડીમાં એટલે નહીં આવ એટલે હવે નહીં આવ કદી નહીં આવ બોલ ખાવા યા પટ ના ના પેલા ઘેર મને લઈને હેડ હાલ હાલ આ તને ખબર નહીં તારો ભાઈની વાડી તું આટલા બોલ ખાવા આવી તને ખબર નહીં પડતી આવી રીતે હાથ પકડ્યો ખબર કોઈને પકડ્યો મારો તો પ્રેમ તારા આવી રીતે હાથ તારા પ્રેમી પકડ્યો પણ હાલ તો હાથ નહીં પકડ્યો મારો પ્રેમ હાથ છોડી મેલ્યો તો તમે છોડી મેલો કે ના ના નહીં છોડું પાવ માર તો હાલ ડેરીમાં દૂધ ભરાવા જાવ ને એટલે તને આટલો બોધ ન ખુરો હાલ આવું લખનું હારું આ ભલે હોર્યું હારું આ દોયડા હીના આ તો તું જા જોઈ તને ખબર પડે તને ખબર નહીં કા કાળુ ભાઈ ની વાડીમાં આપણે બોર ખાવા જઈએ અને શું નાનું ચકડું રમકડું સમજતો હતો એટલે બેઠો તો આ વાડીમાં લે પેલો પ્યાર હતો મને તો એ રહ્યો કોણ હતો તે એ પેલો એનો તો મારો ભાઈબંધ હતો એ હા હવે તમે જો આ પેલું કોણ હતું અને એ તો તમે શું કહેતો હતો ખબર શું કહેતો હતો કે કાર્ય તો કે અંધારાનો દેખાતો જ નહીં અને કે રહ્યો એટલે એ રહ્યો મને એવું કહેતો હતો ઓવા હા ઓવા એ એવું કહેતો હતો તમને તો તને ખબર નહીં કે આપણી વાડીમાં પેવું એટલે ગમે જેવો થથરવા માંડે એટલે ની કરું ના પેલો ચિયો હતો મૂર્ખો તેથી શું કરવા આયા હતા તે એ બોર ખાવા આયા હતા બોલ ખાવા આવે તમારે મીઠી તો શું શું બોલતો મને તમારે નોમે નહીં આવડતું તે હું બોલતો હતો તે કાર્ય છે તો અંધારામાં દેખાતો નહીં કે કોઈ ના કે આપણે શું પકડ છે કે રહ્યો એ તો ભલે બોલ્યો એની તો હોત ને હમણાં થોડું અંધારું થાય ને હું દૂધ બૂધ ભરાઈને આવું એટલે વાત પણ હાલ તારી વાત છે હા કાકા વય નો વય રહેજી આપડી જેવું મોટું રહ્યું એટલે બે જાય છે ચૂપચાપ પાછો આવું હું હાલ દૂધ ભરાય હા હજુ તો દુખાવો થાય છે ચીવો પેલો મારો ભાઈબંધ તો મને ભયો માર ખવડાવી હવે મારું મગજ જીવશે મને તો જબ્બર બોધ્યો હું આરામ લઈ લીધો મને તો આજ તો જુરું બેઠો બેઠો આ તારીખે હું તો નાઠો આવ્યો છે સારું કહેવાય ને કે પેલા ભાઈને તો જ્યાં બોધે જો તો ખરા ખાલી ખતરનાક બોધે મારતી ના બાપ મારતી ના મને જવા દે એટલાથી મને તો બહુ બીક લાગે હાલ અલ્યા તારી પેલા ભાઈબંધને સોડા જવું પછી ને બે હાલ બીમાર થઈ જાય મને ખાલી બેટા એને દવાખાને લઈ જવા પછી ભાઈ મારે યાર ના ના સોડાવવું પડશે પેલો તો જે ડેરી દૂધ ભરાવા આવવા એ હું જવું ફટાફ અલ્યા તારી તમે તો જબર બોધે લે આટલે હા તારા વિશ્વાસથી તો દવા જ ના બોલ ખાવા જ અલ્યા તો તું તો શું કહેતો હતો કે હું તો તને મેલીને જતો રહ્યો અને તું તો વય આવીને તું ફસવાનો પોતે ફટાફટ તું છોડવાનો હોય તું દોડાય તમે તો જબર બાબુ વધે હોય હો પાછા ઓહો જબર વધે તમને તો નાકમાં ખાણ આવે છે આવતો અલ્યા તારે પટો તો જબર મજબૂત અલ્યા અરે મારા કોમ આવી જા તો હું પહેરે પરાવો ઓ આ તો કોઈ બધા બોલે તો ઠુકુ મુકવા હાલતા ફાવા ડાયરેક્ટ હેડ જા બાબુ ભૂતા હેડ ફટાફટ અને આ તું તો શું કહેતો હતો મારી મોટી મોટી ફાડતો હતો પેલા બહાર હતો એટલે કે ઓમ છે ને તેમ છે આપણે કોઈના હાથમાં ના આવીએ આ તરત હાથમાં આવી ગયા તમે 4 વર્ષો રાખતું તું હવે આવીને 4 વર્ષો રાખશો ને કોકની માર ખાતા મરી જાવ હવે હેડો હવે નકર તમે થાપો આવશો હમણાં હવે અમે તો ના ખવરાય યાદ હાલે કરી દે પીએ ગલતો કલાક થી તો માર ખવડાવી હું જોઈ રહ્યો તો પાછો હવે તમને જબ્બર મારતા પેલા કાકો વાડીઓમાં જાય કોઈને કહેજો મત કે પેલો ભાઈ માર ખાતો તો ના કહું લે હવે તો એ આપણે ગમે જો આપણે ભાઈબંધી યાર તારા પેટમાં રોટલો પડે રે પણ વાત ના પડી અલે એ તો ખાલી કહેવા લેવા દેવા લે આ તો ડાયલોગ વસ્તી આગળ સારા લાગે પણ આપણે કોઈને નાખીએ પાછા હવે હારી તો જે ભાઈબંધ હા સાચું બોલજો સાચું બોલે હાચું હા તો તને દીકરા ખોટા ચેલા મારે સાચું બોલજો હું જોઈ રહ્યો એટલે કહું મને તો બે જ માર્યા હતા એટલે હું જોઈ રહ્યો તો કે મારો ઓછો ફૂટી ગઈ હતી એ શું કીધું પણ તું હવાન બંકર ને તને થાપ આવ્યો બી યાર એટલે પણ તું યાર માર ખાધી યાર એટલે મને જબર આવું ચાલતું તું એ ખરી યાર તો આવી રીતના અલ્યા પણ મને હું આવે યાર આરે માર ખાઈ યાર એટલે મને હું આવી હતી યાર પણ હું એના દુઃખમાં ભાગીદાર થોત પણ બે ખોટા મને પડો જાવું જ નહીં હો સો માર ખાતા રહ્યો હાલ એ માર ખવરાવી દબાઈ અને હાથ ખોટા મારે હતા તમે 10 માર્યા હતા એટલે હાથ મારે હતા પોતાના ખાવા પડી ભાઈબંધ દીધી અલ્યા ભાઈબંધ તો યાર એવા ટાઈમે તો શેટો નાઈ જાય પાછો ઓ ભાઈબંધ ગમે જો જીગરી હોય તો નાઈ જાય ઓ તો ઘેર હેડો ને કોઈને કહેવાનું નામ ના લેવાનું હેડો કોઈ ના કહેવાનું ના કોઈ આમ પેલા તમે તો જબર કહેતા હતા કે પેલા ભાઈ નથી કે હું લઈને આયા કે તમારા ઘેર કે એમ કહેતા હતા કોઈ વાત કે નહીં આવી તો કેવું પડે શીખવા બોલે હેડો અલ્યા બોજી હમણાં આવશે તો હમણાં એ રહ્યો એટલે મોડું થાય એટલે તું લે હરતા